Instruction: Mudra is performed by using both the palm. It should be learned from a guru or experienced teacher to get maximum benefit. आज हम सूर्य मुद्रा सीखते हैं। उसमें ये जो अनामिका तीसरी उंगली उसको अंगूठे के मूल भाग पर दबा दो, उसके पर अंगूठा दबा दो और 3 उंगली सीधी रखनी है, तर्जनी, मध्यमा और कनिष्ठिका। अंगूठे से दबा दीजिए तीसरी उंगली को, अनामिका को, और फिर अपने घुटनों पर रख सकते हैं। दोनों हाथ से बना लीजिए, सूर्य मुद्रा कहते हैं। આજે વધુ એક મુદ્રા સૂર્ય મુદ્રા વિશે સમજીએ। સૂર્ય મુદ્રા કરવાની રીત: પદ્માસન કે સિદ્ધાસનમાં બેસીને અનામિકા એટલે કે ત્રીજી આંગળીના ટેરવાને અંગૂઠાના મૂળ ભાગમાં લગાવી અંગૂઠા વડે સાધારણ દબાણ આપીને બાકીની ત્રણેય આંગળીઓ તર્જની, મધ્યમા અને કનિષ્ઠિકાને સીધી રાખવાથી સૂર્યમુદ્રા બને છે। સૂર્યમુદ્રા કરવાથી થતા લાભ: અંગૂઠાના અગ્નિ તત્વની ઉર્જા અનામિકાનું પૃથ્વી તત્વ ગ્રહણ કરે છે, તેથી સૂર્યમુદ્રાથી શક્તિનો તરત અનુભવ થાય છે। શરીરમાં અગ્નિ તત્વ વધે છે, જેથી મેદ ઘટીને શરીરનું વજન ઘટે છે। થાઇરોઇડ ગ્રંથિનો એક્યુપ્રેશર પોઈન્ટ સક્રિય થવાથી તેના સ્ત્રાવોનું સંતુલન થાય છે અને શરીરનું ભારેપણું ઓછું થાય છે। શરીરની મેદસ્વીતા દૂર કરવા આ મુદ્રા સાથે લિંગ મુદ્રા પણ કરવી। આ મુદ્રા 10થી 15 મિનિટ કરવાથી સૂર્યનાડી ચાલુ થાય છે। કફના કોઈપણ રોગો જેવા કે દમ, શરદી, ન્યુમોનિયા, ટીબી, પ્લુરસી, સાઇનસ અને શરદીના તાવ માટે ઉપયોગી છે। આ બધા રોગ માટે સૂર્યમુદ્રા સાથે લિંગ મુદ્રા પણ કરવી જરૂરી છે। શરીરમાં ઠંડકનું પ્રમાણ ઘટે છે। આ મુદ્રા નિયમિત કરવાથી પાચન તંત્ર સુધરીને પાચન શક્તિ વધે છે અને જૂની કબજિયાત પણ દૂર થાય છે। આમ દોષ દૂર થાય છે। આખા શરીરમાં ઉર્જા, ગરમી અને શક્તિ ફેલાય છે। શારીરિક અને માનસિક તણાવ દૂર થાય છે। મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસ, જઠર, યકૃત એટલે કે લીવરના વિકારો દૂર થાય છે। ખાસ નોંધ: અતિ દુર્બળ शरीर હોય તેને सूर्य मुद्राનો उपयोग करवो नहीं। अस्तु। हमारा यह वीडियो आपको पसंद आया है तो उसको लाइक करके अपने ग्रुप में शेयर कर लीजिए और आप सबको विनंती, हमारी चैनल को सब्सक्राइब कीजिए।